બરાબર મોતના માંડવા નખાણા, તલવારોના તોરણ બંધાણા, બુંગિયા ઢોલ વાગ્યા છે, રાજપૂત નરબંગાઓ, સાદુળા સિંહ જેવા કોળીવીરો મોતને માંડવે હોહતા રમતા કુસુમ પોખાવા માટે ઉભા રહી ગયા છો. આકાશમાં સૂર્યોદય થયો, ઘોઘાના બંધ બારણા ઉઘેડા, હર હર મહાદેવની ગર્જના સાથે રાજપૂતો અને કોળી રાજો મલેચ્છો ઉપર તૂટી પડ્યા. પણ ભૂખો સિંહ જેમ તૂટી પડે એમ હાવજડા છૂટ્યા. મોખડાજીએ બંને હાથોમાં તલવાર પકડી અને બંને તલવારો એમ કહેવાય કે વિદ્યુત વેગી ફરવા માંડાણી. પણ ભોળોનાથ મહાદેવ જેમ તાંડવ કરે અને ખટવંગન નામનું જે શસ્ત્ર છે એ ભોળાનાથ મહાદેવના હાથમાં ફરતું હોય એવું દ્રશ્ય મંડાણું દેખાવા. કારમાં પોકાર પડવા મંડાણા, શત્રુઓ ઈ ભાગવા મંડાણા. ઘોઘાથી ગુંદી હુતી દિલ્હીના બાદશાહની ફોજ ગોઠવાઈ ગઈ હતી. એમાં મોખરાજી મંડાણો ઘૂમવા અને શત્રુઓના માથા મંડાણો વાઢવા. હબો હબ હબો હબ હબો હબ ઈ માથા મંડાણા વાઢવા. પણ સાગર સમી શત્રુ સેના સામે મરી મીટવાના નિશ્ચય ઉપર આવી ગયેલી. મેદાનમાં પડેલા મરણિયા રાજપૂતો વીરો મહાપરાક્રમ દર્શાવીને સમ્રાંગણમાં પોઢ્યા છે. મોખડોજી એકલા હાથે ઝૂમતા હતા. તલવારોની રમત મંડાણી, હાથીઓની અંબાડી સહિત ઈ હાથી આખે આખા ધરબાવા મંડાણા. બાદશાહે મોતની સામે ઉભેલું જોયું, ઈરાની પઠાણો મરવા લાગ્યા અને મોખડાજી જાણે દૈત્યોને મૃતદેહનો દાન દઈ રહ્યો હોય એમ સબના ગંજ મંડાણા ખડકાવા ભલામણા. અને રક્તની તો એમ કહેવાય છે કે તેથી લોહીની નદીઓ મંડાણી વહેવા. ગીધડા માનવ માસની ઉજાણીઓ કરવા મંડાણી, જોગણીઓ છે ખબર ભરવા મંડાણી. યુદ્ધ જેવા ઈ દેવો આકાશમાં ઉભા રહી ગયા. અપસરાયું વીરગતિ પામેલા વીરોને ભરવા આકાશમાં ઝૂમવા મંડાણી, વીરોની હાકલ પડવા મંડાણી. અને શક્તિઓ છે ડાકલા મંડાણી વાગાડવા. અને દિલીપતિને હાથી પર જોતા જ મોખડાજી એની માથે નજર માંડી અને નજર માંડતાની હારા બાકા જમ ઘા કર્યો અને છલાંગ મારીને એમ કહેવાય કે ઈ બાદશાહનું માથું છે નોખું કરી નાખ્યું. પણ ઈ બાદશાહનું માથું છે ઈ ધડથી આગું થાય ન થાય ઈ વીરવર પુરુષ મોખડોજી આનંદમાં આવે ન આવે ઈ પેલા એમ કહેવાય છે કે એક જ ઝાટકે મલેચ્છોએ દગાથી પીઠ પાછળ ઘા કર્યો, મોખડાજીનું માથું કપાણું.